उद्धवराम सत्संग मंडल तथा भारत ग्रुप नलिया द्वारा संचालित गुजरात सरकारना सहयोगथी राता तळाव मध्य कार्यरत डेडिकेटेड कोविड हेल्थ सेंटर ने राज्य मंत्री वासणभाई आहिर तेमज कच्छ मोरबीना सांसद विनोदभाई चावड़ाए सरकारश्री तरफथी छनंग बाइकपेक मशीननी तात्कालिक धोरणे फाळवणी करेल छे। राता तळाव मध्य कार्यरत 100 बेडनू कोविड केर सेंटर मां 60 बेड ऑक्सिजन लाइन वाला तेमज 40 बेड सादानी सगवड़ता साथे कोविड केरनी गाइडलाइन मुजब संपूर्ण कार्य पूरु थतां आ कोविड केर सेंटर ने डेडिकेटेड कोविड हेल्थ सेंटर मां तबदील करी कार्यरत करवामां आवेल छे। आ डेडिकेटेड कोविड हेल्थ सेंटर नी राज्य कक्षाना मंत्री श्री वासणभाई आहिर कच्छ मोरबीना सांसद श्री विनोदभाई चावड़ा कच्छ जिला भाजप प्रमुख श्री केशुभाई पटेल अबड़ासाना धारासभ्य श्री प्रद्युम्नसिंह जाडेजा जिला पंचायतना प्रमुख श्री पारुलबेन कारा अने माजी जिला पंचायत बांधकाम समितिना चेरमेन श्री किशोरसिंह जाडेजा अने हठुभा सोढ़ाए मुलाकात लीधेल हती। 18 जेटला पेशेंट साजा थई जता तेमने शुभेच्छा आपी अने डिस्चार्ज आपेल हतुं। आ आगेवानो राता तळावना संस्थापक मंजीबापू तेमज भारत ग्रुपना छत्रसिंह जाडेजाए संस्था द्वारा आपवामां आवती सेवाओनू कंट्रोल रूममां कार्यरत सीसीटीवी स्क्रीन पर माहिती आपेल हती। छत्रसिंह जाडेजाना जणाव्या अनुसार अत्यार सुधी प्रथम कोविडनी प्रथम लहेरमां 200 जेटला दर्दीओ सारवार लई रोगमुक्त थयेल हता। त्यारबाद बीजी लहेरनी अंदर 147 जेटला दर्दीओए सारवार लीधेल छे, जे पैकी 65 जेटला दर्दीओ डिस्चार्ज थयेल छे, तेमज 13 जेटला दर्दीओए रिफर करवामां आवेल छे। शरूआतमां 40 जेटला ऑक्सिजन बोटल कलेक्टर श्री द्वारा फाळवणी करवामां आवेल हता, जे हालमां अन्य 60 बोटलो आपी कुल 100 बोटलनी फाळवणी करवामां आवेल छे, तेमज मेडिकल स्टाफ अंगे माहिती आपेल हती। त्यारबाद आ सरकारी प्रतिनिधिओए आ संस्थाना ट्रस्टीओ साथे मीटिंग योजी हती, जेमां संस्था द्वारा आ डेडिकेटेड केर सेंटरमां खूटती सुविधाओ माटे लेखितमां मंत्री श्री तथा सांसदश्रीने रजूआत करेल, जेमां दररोजनी 300 ऑक्सिजन बोटल रिफिल करवा 150 जेटला खाली ऑक्सिजन बोटल फाळववामां आवे। 16 नंग बाइकपेक मशीन, 12 नंग मोनिटर, एचएफएनसी मशीन नंग 10, सतत स्टेन्ड बाय स्टेन्ड 108 वाहन, शबवाहिनी, एमडी फिजिशियन डॉक्टरनी फाळवणी करवामां आवे, तेमज अबड़ासा लखपत अने नखत्राणाना अंतरियाळ विस्तारमां एक पण संपूर्ण सुविधायुक्त कोई ज कोविड केर होस्पिटल न होय 16 बेडनुं आईसीयू वोर्ड शरू करवा जणावेल। आ रजूआत अन्यवे राज्यकक्षाना मंत्री श्री वासणभाई आहिर तेमज कच्छ मोरबीना सांसद विनोदभाई चावड़ाए तात्कालिक 6 बाइकपेक मशीननी फाळवणी तेमज तबक्कावार ऑक्सिजननी बोटल रिफिल करवानी फाळवणी करवामां आवशे एवी जाहेरात करी हती। तेमज जिल्ला पंचायत प्रमुख श्री पारुलबेन घटता मेडिकल स्टाफनी पण तात्कालिक पूरा करवामां आवशे तेवुं जणावेल हतुं। मनजी बापूए अन्य खूटती कड़ीओ दाताना सहयोगथी पूर्ण करी संपूर्ण सुविधावाळी डेलिगेट कोविड केर होस्पिटल आईसीयू साथे कार्यरत थशे एवुं जणावेल छे। तात्कालिक धोरणे संस्थाओनी मांगणी स्वीकारवा बदल छत्रसिंह जाडेजाए तमाम आगेवानो आभार मानेलो हतो। आ प्रसंगे प्रांत अधिकारी प्रवीणसिंह जेतावत अबड़ासाना दो सिन्हा साहेब राता तळाव डेलिगेट कोविड केर सेंटरना एडमिनिस्ट्रेट आशीषभाई पटेल अने डॉक्टर पूजा केसराणी जरूरी मार्गदर्शन आपेलुं हतुं। स्टोरी रमेशभाई भानुशाली नलिया अबड़ासा कच्छ। कच्छी भानुशाली उद्धवराम सत्संग मंडल मुंबई द्वारा अनेक विविध सेवाकीय प्रवृत्ति करतु आ ट्रस्ट आ संस्था જે હમણાં છેલ્લા એક વર્ષથી કોરોનાની વિશ્વમાં ફેલાતો કોરોનાની મહામારીને માં પણ અબડાસા વિસ્તારમાં લોકોને મદદરૂપ થવું એ ભાવનાથી એમણે કોવિડ કેર સેન્ટર ગયા વર્ષે પણ ચાલુ કર્યું હતું। આ વર્ષે પણ રાજ્ય સરકારની 100% મદદથી નવું શરૂ કર્યું છે। અત્યાર સુધી 247 પેશન્ટો આમાં દાખલ થયા છે। આજે જ તમે જોયું તેમ અત્યારે 18 પેશન્ટોને આપણે વિદાય આપી સ્વસ્થ થઈને પોતાને ઘરે જાય છે। કેટલું એના ચહેરા ઉપર ઉમંગ અને આનંદ છે તમે જોયું। આવા ટ્રસ્ટોની સામાજિક દાયિત્વ જે નિભાવવાની જે કામગીરી કરવાની જે કેવી છે આ જ કચ્છની કચ્છિયતની ખૂબી છે। આજે મુંબઈમાં વસનારો મારો કચ્છી હોય, કલકત્તામાં વસતો હોય, આંધ્રમાં હોય, તામિલનાડુમાં હોય, યુપીમાં હોય, મધ્યપ્રદેશમાં હોય, ગમે આ દુનિયાને છેડે વસતો કચ્છી જ્યારે કચ્છ ઉપર કાંઈ પણ તકલીફ પડે તો એ માદરે વતન માટે ઊભે પગે ઊભો હોય, ઉઘાડે પગે, એ આપણી કચ્છિયત છે। અને એનું આ આબેહૂબ તમે દ્રશ્ય જોવું હોય તો રાતા તળાવ
અબડાસાનો ઇન્ટરિયર વિસ્તાર. આજે મને કહેતા આનંદ થાય છે કે આજે સવારે અહીંયા સાંગી સિમેન્ટ ખૂબ મોટી ફેક્ટરી છે, એની સાંગી સિમેન્ટ દ્વારા કંપની દ્વારા પણ 100 બેડની નવી હોસ્પિટલ કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં નલિયા ખાતે હમણાં જ હું આપણા સાંસદ વિનોદભાઈ જશુભાઈ પ્રમુખશ્રી પ્રદ્યુમનસિંહ ધારાસભ્યશ્રી એમ બધાએ સાથે મળીને ત્યાં પણ શરૂઆત કરીને આવ્યા છીએ. હજી પણ ઓક્સિજનની ઘટ જોવા મળી રહી છે તાલુકામાં, અને બીજી બાજુ વેન્ટિલેટર પણ નથી, એના માટે લોકોને ભૂખ જવું પડે છે, તે માટે સરકાર શું આગામી આ બધી જ સગવડો એટલા માટે જ આપણે ઊભી કરીએ છીએ કે લોકોને દૂર સુધી, એક તો કચ્છ જિલ્લો ખૂબ મોટો, વિશાળ કેરાલા રાજ્ય કરતાં પણ જિલ્લો મોટો છે, એમાંથી પાઠ કરતાં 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 જ આપણે આગળ વધીએ છીએ. જેમ કે રેમડેસિવિર ઇન્જેક્શનોની વાત આવી તો કચ્છમાં એક જ ભુજ જનરલ હોસ્પિટલમાંથી જ વેચાતા હતા, વેચણી થતી હતી, પરંતુ જિલ્લાના જનપ્રતિનિધિઓ સાંસદશ્રી ધારાસભ્યશ્રી પાર્ટીના આગેવાનોએ માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન ઉપર મૂક્યું, એટલે હવે પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ બે જગ્યાએ રેમડેસિવિર ઇન્જેક્શનની વિતરણ વ્યવસ્થા ગોઠવવામાં આવી. એ જ રીતે આજે પશ્ચિમ કચ્છમાં, આ પશ્ચિમ કચ્છ કહેવાય, છેવાડાનો વિસ્તાર અબડાસા, એટલે એમાં અબડાસામાં અબડાસા નલિયા લખપત અને નખત્રાણા આ ત્રણેય જગ્યાએ આજથી સવિશેષ સેવાઓ શરૂ કરવામાં આવી રહી છે, એનો આપણે બધાને એક આનંદ છે કે આ વિસ્તારના લોકોને પણ ભુજ સુધી લાંબુ ન થવું પડે. એ અમારી પાસે રજૂઆત આવી કે ભાઈ સાંગી સિમેન્ટ પાસે પોતાની પાસે રિફિલિંગનો પ્લાન્ટ છે, પણ એની પાસે લિક્વિડ ઓક્સિજન નથી, તો અમે માનનીય મુખ્યમંત્રીશ્રી અને બાકીના બધા જ અમારા સરકારમાં ધ્યાન ઉપર મૂકશું અને ઝડપથી એને રિફિલિંગ માટે કાચો ઓક્સિજન એને મળે. તો અહીંયા જ આખા પશ્ચિમ કચ્છમાં, આખા અબડાસાની પશ્ચિમ કચ્છને આત્મનિર્ભર બને એ દિશામાં અમારા ચોક્કસ પ્રમાણિક પ્રયત્નો રહેશે. વેન્ટિલેટર માટે, વેન્ટિલેટર અત્યારે જનરલ હોસ્પિટલમાં છે, આપણે લગભગ કચ્છની અંદર 86 હોસ્પિટલોને પ્રાઇવેટ મંજૂરી આપી છે, અને જુદા જુદી બધી જ જગ્યાએ આ સગવડો ઊભી કરવામાં આવી છે. આગામી દિવસોની અંદર જ્યાં જરૂરિયાત લાગશે ત્યાં સરકાર આ બધી સગવડો ઊભી કરશે. પોઝિશન બહુ સારી છે માતાજીના કૃપાથી, ડૉક્ટરોના તમામ કર્મચારીઓથી અને સંચાલકો સારી મહેનત કરી રહ્યા છે, એનું પરિણામ સારું આવી રહ્યું છે. અધૂરા જે છે એ હમણાં છોટુભાઈ આપને માહિતી આપી, જે આજે ગુજરાત સરકારના તમામ અધિકારી જે આવ્યા હતા એને ખાતરી આપી છે કે જે અધૂરા છે એ પૂરી અમે કરી આપશું. સાથે સાથે મુંબઈથી કચ્છમાં અમુક વસ્તા જે દાતારો જે છે, બધાનો હું નામ નથી લેતો કારણ કે ઘણા બધા ફોન આવી ગયા છે કે આપની જે સેવા કોરોના સેન્ટર જે રાતા તળાવ જે ચાલે છે એમાં કાંઈ પણ જાતની જરૂરત હોય તો અમને જણાવો, અમે તાત્કાલિક અમે ડોનેશન કરી શકીએ છીએ. પણ હજી સુધી અમે કોઈને આમ નથી કીધું કે આપો, પહેલાં સમજી લો કે સરકાર તરફથી શું થાય છે. જો સરકાર જો અધૂરત પૂરી નહીં કરશે જે હમણાં આજે વચન આપી ગયા છે, તો દાતારા દ્વારાથી પણ એ 60 બેડ ચાલુ થાય એના માટે દાતારો તરફથી પણ અમને પૂરેપૂરી હેલ્પ છે અને એ લોકોનો સહયોગ છે, એ લોકો પણ કીધું છે. તો ખરેખર આજે દાતારો પોતે નહીં આવી શક્યા, છતાં પણ એના પ્રતિનિધિ મોકલાવ્યા છે અને એ કોરોના સેન્ટરની તમામ માહિતી લઈ અને દાતારોને પહોંચાડશે અને એ દાતારો કાલે મારી સાથે વાતચીત કરશે અને બધું જણાવશે. કારણ કે દાતારોને એટલી ખૂબ ફેસિલિટી મળે છે કે મુંબઈના અંદર, ગુજરાતના અંદર જે રહે છે માણસોને મેડિકલના કારણે, જે આર્થિક પરિસ્થિતિના નબળાઈ રીતે, એના માટે પણ સંસ્થા વિચારી રહી છે કે અમે ત્યાં પણ ઉપયોગી થઈએ. પણ દાતારો ત્યાં ન જ છે મુંબઈના,
પણ આ સંસ્થા ઉપર એટલો બધો વિશ્વાસ છે જે ભારત ગ્રુપ છોટુભાઈ અને ઓધોરામ સત્તામંડળ ઉપર માણસોને વિશ્વાસ આવી ગયો છે કે અમને અમે પૈસા આપશું તો અમારા માનવ સેવામાં લાગશે. પણ એ બધાને હું કાલે જણાવીશ, અમે બેસી મીટિંગ કરશું. છોટુભાઈ, અમારા જે બીજા ટ્રસ્ટી કાંતિ પટેલ વગેરે વગેરે ને અહીંયાના જે સંચાલક છે એની સાથે કાલે હું મીટિંગ કરી અને આપને બધું જણાવીશ. આજે રાતા તળાવ પાસે વિનોદ ચાવડા સાંસદ તેમજ વિવિધ રાજકીય આગેવાનો મુલાકાત લીધી. શું દર્શાવી શકે? આજરોજ ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી વાસણભાઈ આહીર, કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય શ્રી કિશોરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બહેનશ્રી તથા વિવિધ રાજકીય આગેવાનોએ ઓતોરામ સંસ્થા કોવિડ કેર મંડળની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન 18 જેટલા પેશન્ટોને ડિસ્ચાર્જ કરી અને આ તમામ રાજકીય આગેવાનો દ્વારા સ્વસ્થ જીવન પ્રાપ્ત થયું તે બદલ શુભેચ્છા પાઠવેલ હતી અને ત્યારબાદ સંસ્થાના સંસ્થાપક એવા શ્રી મનજીબાપુના માર્ગદર્શન હેઠળ અને અમારી સાથે સંકળાયેલ સંસ્થાઓ દ્વારા હાલમાં જે કોવિડ કેર સેન્ટરને અપગ્રેડ કરી અને ડેલિગેટેડ હેલ્થ સેન્ટરમાં તબદીલ કરવામાં આવ્યું છે રાતા તળાવ ખાતે, ત્યાં જે જે સુવિધાઓની પૂર્તતા કરવાની હતી તે પૂર્તતા અંગે લેખિતમાં આવેદનપત્ર આવ્યું છે, આપવામાં આવ્યું છે. જેમાં વિશેષ હાલમાં સરકારશ્રી દેવા 100 જેટલા ઓક્સિજન બોટલો રિફિલ કરવાનું ફાળવવામાં આવ્યું છે. તો સંસ્થા દ્વારા એવી રજૂઆત કરવામાં આવી હતી કે અત્યારે અહીંયા 60 બેડ ઓક્સિજનવાળા છે, આ 100 બોટલની અંદર 25 જેટલા બેડ જ કાર્યરત થઈ શક્યા છે. જો વધી 200 બોટલો ઓક્સિજનની, એમ કુલ દરરોજની 300 જેટલી ઓક્સિજનની બોટલો રિફિલનો કોટો ફાળવી આપવામાં આવે, તેમજ 150 જેટલા ખાલી સિલિન્ડર આપવામાં આવે જેથી કરીને દરરોજના 300 બોટલોનું રિફિલિંગ થાય તો આ કોવિડ હેલ્થ સેન્ટરની અંદર 60 જેટલા પેશન્ટોને ઓક્સિજન બેડ ઉપર સુવિધાઓ આપવામાં આવે. ત્યારબાદ આ અંતરિયાળ વિસ્તાર અબડાસા, લખપત અને નખત્રાણામાં એક પણ હોસ્પિટલની અંદર બાયપેપ મશીન કે વેન્ટિલેટરની સુવિધા નથી. તો પ્રથમ તબક્કામાં 16 જેટલા બાયપેપ મશીન અને આ મશીન ઓપરેટ કરવા માટે MD ડૉક્ટર અને MD રેસિડેન્ટ ડૉક્ટરને પ્રોવાઈડ કરવામાં આવે એવી રજૂઆત કરી હતી, જે રજૂઆતને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને આપણા મંત્રી શ્રી વાસણભાઈ આહીરે ઓન ધ સ્પોટ ડિસિઝન લઈ અને તાત્કાલિક ધોરણે 6 બાયપેપ મશીન આ ઓધવરામ કોવિડ કેર હેલ્થ સેન્ટરને ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરી હતી અને સાથે MD ડૉક્ટર પણ ફાળવવામાં આવશે. ત્યારબાદ તબક્કાવાર જરૂરિયાત મુજબ વેન્ટિલેટર ફાળવી અને આ સંપૂર્ણ કોવિડ કેર હેલ્થ સેન્ટરને 110 બેડવાળી સરકારશ્રીના સહયોગથી કોવિડ કેર ડેલિગેટેડ હોસ્પિટલ ટ્રાન્સફર કરવામાં આવશે. તે ઉપરાંત મેડિકલ સ્ટાફ સગવાઈની રાઉન્ડ ધ ક્લોક એક એમ્બ્યુલન્સ પણ અત્રે ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ કરીને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પારુલબેનને આરોગ્ય કર્મચારીઓની જે ઘટ છે તે પૂર્તતા કરવા જણાવેલ હતું, તેમણે પણ પોઝિટિવ પ્રતિસાદ આપી અને તાત્કાલિક ધોરણે આ મેડિકલ